फर्स्ट ईयर बीकॉम सेमेस्टर वन तेमा आपणे लिमिटना चेप्टर में जोईशु आ बीजा दाखलाओ अगाउ आपणे एक वीडियो में जोया हता सौ प्रथम तो एक्स की किंमत माइनस त्रण मूको माइनस त्रण स्क्वेर नौ थे पची नौ ने माइनस त्रण एटले माइनस सत्तावीस थशे नौ कोई पण माइनस नौ बेकी घात होय तो प्लस थई जशे तो अठार वत्ता नौ एट सत्तावीस सत्ताईस ओ सत्ताईस एट जीरो अठार वत्ता त्रण एट एक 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 जीरो एट जीरो ने छेद में जीरो बराबर बीजो अगाउना वीडियो में मैं जणाव्यु हतुं के विद्यार्थीओने जे अवयव पाड़वामां तकलीफ पड़े छे तो ते अवयव केवी रीते पाड़वा तो ते आपणे आ वीडियो में जोईशुं बराबर ने ज्यारे पण आपणे झीरो ना छेदमां झीरो मळतो होय छे तो त्यारे आपणे छे ते एना माटे अवयव पाड़वानो छे ने ते पहेला आपणे वाक्य लखवानो छे तो पहेला आपणे वाक्य लखीए
एक्स बराबर माइनस त्रण मुकता विधेय स्वरूप जीरो ना छेद में जीरो थाय अर्थहीन है। अंश ने छेद अवयव पाड़ीशो अही एक्स टेन्स टू माइनस थ्री है तेथी एक्स प्लस थ्री सामान्य अवयव हशे। ओके वीडियो पॉज कर तमे जोई सकसो। अच्छा आपणे अवयव पाड़िए घणा विद्यार्थीने अवयवमां प्रॉब्लम होय छे तो ते आपणे आ वीडियो मार्फते अने आना पछीना वीडियो मार्फते ए प्रॉब्लम दूर करीशुं। तो अंशना आपणे पहला अवयव 2x स्क्वेर प्लस 9x प्लस 9 तो आपड़ा 2 छे ने 9 छे એટલે કે બેનો ગુણાકાર કેટલો 18 18 છે એટલે કે પહેલાનો સહગુણક 2 છેલ્લાનો 9 એટલે આ 9 છે ને 2 છે બેનો ગુણાકાર 18 થાય। આપણે આના એવા બે ભાગ પાડવાના કે જેથી બંનેનો ગુણાકાર છે તે 18 થાય પરંતુ બંનેનો સરવાળો 9 થવો જોઈએ કારણ કે મધ્યમ પદમાં 9 છે। તેવા કયા આંકડા લઈએ 18 માટે तो एक तो 18 गुणिया एक एट 18 थाय पछी 9 गुणिया 2 बराबर छे परंतु 9 वत्ता 2 11 थई जाय एटले नहीं चाले। बीजा कया आंकड़ा आवे तो के 6 गुणिया 3 ओके तो आ रीतना आपणे अलग अलग ऑप्शन छे आमांथी कयो सारो गणे तो के 6 गुणिया 3 6 वत्ता 3 करो तो 9 थशे अने 6 गुणिया 3 करो तो 18 थशे एटले आ चालशे। अच्छा बीजो के तमारे प्लस करीने लावानो छे के माइनस करीने लावानो छे तो तेना माटे नियम शू छे तो के आ जे छेल्लो होय तेने आगळ कयुं चिन्ह छे ते ज होय तो के प्लस छे प्लस एटले के सरळो एटले के सरळो करीने आपणे लावानो छे ए साबित थई जाय। छेल्लो चिन्ह एना पछी खबर पड़े तो के सरळो करवानो छे कोनो तो के आपणा माटे आ जे अनुकूळ छे ते 6 वत्ता 3 6 वत्ता 3 एटले के 9 ने आपणने अहींया 9 જ જોઈએ છે તો તે સરળ કરીને લાવવાનો છે એટલે બંને અંકો 6 અને 3 નો સરળ કરીને લાવવાનો છે। બીજું કે 6 અને 3 એ લોકોના ચિહ્ન કયા આવશે તો તેના માટે આપણે જોવાનું કે મધ્યમ પદ જે છે તો તેનું ચિહ્ન કયું છે। મધ્યમ પદનું ચિહ્ન પ્લસમાં છે તો તે આ 6 અને 3 માં જે મોટો છે તો તેને એ ચિહ્ન લાગુ પડી જાય એટલે કે 6 અને બીજો છે 3 બરાબર। હવે સરળ કરો ને તો તેના માટે નિયમ એવો છે કે બંને અંકો કાં તો પ્લસ થાય કાં તો એટલે કે બંને અંકોને પ્લસનું ચિહ્ન લાગે કાં તો માઇનસનું ચિહ્ન લાગે એટલે બંને અંકોનો પ્લસનો કાં તો માઇનસનો પરંતુ આપણું મધ્યમ પદ પ્લસમાં છે ફેરવા આ મધ્યમ પદ પ્લસમાં છે એટલે બંનેને પ્લસનું ચિહ્ન લાગશે। ધારો કે મધ્યમ પદ માઇનસનું હોય તો બંનેને માઇનસનું ચિહ્ન લાગે તે આઈ હોપ કે આ બધા નિયમો તમે આગળ ભણી ચૂક્યા હશો અને જો નહીં ભણ્યા હોય કે નહીં યાદ હોય તો તમને આ વિડીયોથી એ પ્રશ્ન દૂર થશે। આના પછીના વિડીયોમાં પણ આપણે આને લગતા બીજા પ્રશ્ન જોઈશું તો તેમાં તમારા આ બધા જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તે દૂર થશે। ટૂંકમાં આજે આના પરથી તમને એ ખબર પડશે કે આપણે પ્લસ કરવાનો છે કે માઇનસ કરવાનો છે સરળ કરવાનો છે કે બાદબાકી કરવાનો છે તો કે સરળ કરવાનો છે એટલે કે 6 અને 3 નો સરળ કરવાનો છે। બીજું કે 6 અને 3 નું ચિહ્ન કયું લાગે તેના માટે આવ્યો આ ચિહ્ન જોવાનું કે મધ્યમ પદની આગળ કયું ચિહ્ન છે તો કે પ્લસ છે તો સરળો જ્યારે કરવાનો હોય તો ત્યારે બંનેમાં પ્લસ થાય કાં તો બંનેમાં માઇનસ થાય પરંતુ મધ્યમ પદમાં
ऋण चिन्ह हो माइनस नो चिन्ह हो तो माइनस अने प्लस थाय का तो प्लस अने माइनस थाय बराबर बादबाकी हो तो बादबाकी में तमारे प्लस हो तो माइनस माइनस हो तो प्लस अने सरल हो तो तेमा बने का तो प्लस थाय का तो बने माइनस थाय तो बीजा दाखला तमे जोशो एटले ख्याल आवशे। આપણે આમાંથી સામને લેવાના છે તો 2x પ્લસ 3 x પ્લસ 3 આ અંશના અવયવ આપણે પાડ્યા, હવે છેદના અવયવ પાડીએ અહીંયા બે છે અને ત્રણ છે એટલે કે બંનેનો ગુણાકાર કેટલો થાય છ આપણે આના ભાગ પાડવાના છે એટલે મધ્યમ પદ જે સાત દેખાય છે તો આપણે એવા એના ભાગ પાડીશું કે જેથી કરીને સરળ છે તે સાત થાય પરંતુ ગુણાકાર છ થાય તો આપણી પાસે ઓપ્શન એક જ છે છ ગુણ્યા એક એટલે છ અને છ વત્તા એક કરો તો સાત થાય બીજો તો કોઈ ઓપ્શન નથી અચ્છા હમણાં જે આપણે ચર્ચા કરી હતી અહીંયા પ્લસનું ચિહ્ન છે એટલે આપણે બંનેનો સરળ કરીને લાવવાનું છે અને મધ્યમ પદનું જે ચિહ્ન હોય તો તે મોટી સંખ્યાને લાગે એટલે કે છ છે તો તેને પ્લસનું ચિહ્ન લાગે અને સરળ કરવાનો છે આથી છ અને એક બંનેમાં પ્લસનું ચિહ્ન લાગશે ધારો કે બાદબાકી હોય તો આપણે છે તે એક પ્લસ એક માઇનસ એવી રીતે આવે અને મધ્યમ પદમાં ધારો કે આ રીતે સરળ કરવાનું હોય અને મધ્યમ પદમાં માઇનસ હોય તો બંનેમાં માઇનસનું ચિહ્ન આવશે એ આના પછીના દાખલાઓમાં આપણે જોઈશું સિક્સ એક્સ પ્લસ એક્સ એટલે કે વન એક્સ टू एक्स कॉमन ले लिए हम आ बने में कॉमन लिए एक एने जो दाखला ने रकम है तेमा मुकी दई हम હવે આપણે x બરાબર ત્રણ માઇનસ ત્રણ મૂકી દઈએ એટલે કે ટુ
એટલે 3 ના છેદમાં 5 આ રીતે એનો જવાબ આવશે બીજો દાખલો જોઈએ સૌ પ્રથમ તો એક્સ ની કિંમત 1 મૂકો એક નો સ્ક્વેર 1 જ થશે 3 ગુણ્યા કેટલે 1 4 ગુણ્યા 3 ગુણ્યા 1 કર્યું એટલે આપણો આ જવાબ આવશે 3 4 ગુણ્યા 1 કર્યું એટલે 4 અહીંયા 1 અહીંયા 0 ને 1 નો સ્ક્વેર કરો 1 ના 3 કરો તો ગમે એટલો ઘાત કરો 1 જ થશે 3 વત્તા 1 એટલે 4 પછી 4 અહીં વિધેયનું સ્વરૂપ ઝીરો ના છેદમાં 0 મળે છે આથી અંશ અને છેદના અવયવ પાડીશું ઓકે અંશ હવે અહીંયા પ્લસ એટલે કે સરળ સરળ કરીને એટલે આપણે જે માઇનસ 4 છે એના એવા ભાગ પાડીશું કે જેથી કરીને જે અંકો હોય તેનો સરળો માઇનસ 4 થાય પરંતુ ગુણાકાર કેટલો થવો છે તો કે 3 અને 1 એટલે કે ગુણાકાર 3 થવો છે અને સરળો માઇનસ 4 થવો છે તો 4 ને આપણે એવા ભાગ પાડીએ તો 3 1 3 એનો ગુણાકાર છે તે 3 થાય અને સરળ 4 થઈ શકે તો આ વધારે સુટેબલ છે અચ્છા ચિહ્ન કયું લાગે બીજો સરળો છે એટલે કાં તો બંનેમાં પ્લસ થાય કાં તો બંનેમાં માઇનસ થશે એટલે બંનેમાં પ્લસનું ચિહ્ન લાગશે કાં તો બંનેમાં માઇનસનું ચિહ્ન લાગશે તો ચિહ્ન માટે આપણે મધ્યમ પદ જુઓ મધ્યમ પદની આગળ માઇનસ છે બરાબર માઇનસ હોવાથી આપણે શું કરવું પડશે તો કે માઇનસ 3 ને માઇનસ 1 એમ લેવું પડે બરાબર ધારો કે મધ્યમ પદમાં પ્લસનું ચિહ્ન હોય તો આપણે બંનેમાં પ્લસ અને પ્લસ કરવાનું તેવું આપણે આગળના દાખલામાં જોઈ લીધું અહીંયા સરળ કરવાનો છે અને મધ્યમ પદમાં માઇનસ હોવાથી બંનેમાં માઇનસ થશે એટલે 3x² માઇનસ 3x માઇનસ એક્સ ને પ્લસ 1 કોમન નીકળશે 3x ઓકે છેદમાં તો કોઈ અવયવ પાડવાની જરૂર નથી અંશમાં 1 પડશે બસ હવે એને દાખલાની રકમમાં મૂકી દો થ્રી એક્સ માઇનસ 1
एक्स माइनस वन, नीचे एक्स माइनस वन कैंसल थी जैसे, किमत मुकी दो फाइनल आंसर आवशे बे। ओके तो आ प्रकार बीजा दाखला आपणे हवे पछीना वीडियो में जोईशुं। ओके okay.